નમસ્કાર દોસ્તો, હું છું અમિત અને આપ જોઈ રહ્યા છો અમૃત ક્લાસીસ યુટ્યુબ ચેનલ. અમૃત ક્લાસીસની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે કરવાના છીએ બેઝિક સર્વેની અંદર જે કંપાસ સર્વે ચેપ્ટર છે એ ચેપ્ટરના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ્સ જે છે ઇન્ટિરિયર એંગલ ફાઇન કરવાના અથવા તો એને ઇન્ક્લુડેડ એંગલ ફાઇન કરવાના પણ સમ કહેવામાં આવે છે. તો એની અંદર કેવી રીતના કામ કરવાનું છે વ્યવસ્થિત સમજજો. બે એક્ઝામ્પલ આપણે લેશું કારણ કે બે અલગ અલગ રીતે પૂછી શકે છે. તો શરૂઆતની અંદર આપણે જે એક્ઝામ્પલ લીધો છે એમાં મેં આખો ડેટા નથી લખ્યો. ડેટા તો એવું જ કીધું હશે કે ભાઈ ક્લોઝડ ટ્રાવર્સ ABCD છે, એ ક્લોઝડ ટ્રાવર્સ ABCD માટે ઇન્ટિરિયર એંગલ ફાઇન કરો અથવા ઇન્ક્લુડેડ એંગલ ફાઇન કરો, બરાબર. એના સિવાય વિશેષ કાંઈ નહીં હોય. તો આ પ્રમાણે તમને ડેટા આપેલો છે, લાઇન ABCDE, બરાબર. ચાર લાઇન છે અને ફોર બેરિંગ જ તમને આપેલા છે. લાસ્ટ વિડીયોમાં મેં તમને કીધું હતું કે માત્ર ને માત્ર ફોર બેરિંગ પણ આપી શકે, બેક બેરિંગ ન આપ્યું હોય એવું પણ બને તો કોઈ જ ટેન્શન લેવાનું નથી, બેક બેરિંગ આપણે ફાઇન કરી શકીએ છીએ. તો ચલો, બેક બેરિંગ ફાઇન કરવાનો શું રૂલ્સ છે? તો બે રૂલ મેં તમને કીધા હતા કે જો 180 કરતાં નાની વેલ્યુ હોય તો 180 પ્લસ કરો અને 180 કરતાં મોટી વેલ્યુ હોય તો 180 એમાંથી માઇનસ કરો. તો સિમ્પલ એ રૂલ એપ્લાય કરશો. પકડો પહેલાં ને, AB માટેનું ફોર બેરિંગ 40 ડિગ્રી, 180 કરતાં નાનું છે તો 180 પ્લસ કરો. તો 180 વત્તા 40 તમે કરશો તો એનો આન્સર આવશે 220. બીજાને પકડો, 70 છે તો 70 પ્લસ 180 દોઢસો કરશો તમે તો 250 આવશે. અહીંયા 210 છે, જો 180 કરતાં વધી ગયું દોસ્તો તો એમાંથી 180 પ્રેમથી માઇનસ કરી લેવાના તો એ થઈ જશે તમારા 30 ડિગ્રી. અને નીચે છે 280 ડિગ્રી, તો એ પણ 180 કરતાં વધારે છે તો એમાંથી 180 માઇનસ કરો તો એમાં આવશે 100. તો આટલું સિમ્પલ છે, બરાબર. આઈ હોપ કે તમને બધાને આ તો ખબર પડી જ ગઈ હશે કે ભાઈ ફોર બેરિંગ આપેલું હોય તો બેક બેરિંગ કેમ ફાઇન થાય, અથવા તો બેક બેરિંગ હોય તો પણ એ જ રૂલથી તમે ફોર બેરિંગ ફાઇન કરી શકો છો. ચાલો દોસ્તો, અને ઘણી વખત છે ને ડેટાની અંદર આ બે આપી દેશે, ફોર બેરિંગ હશે અને બેક બેરિંગ પણ હશે જ. અને તમારે જોઈ જ લેવાનું કે ફોર બેરિંગ અને બેક બેરિંગનો ડિફરન્સ ઓલવેઝ 180 ડિગ્રી થવો જોઈએ. મોટી વેલ્યુમાંથી નાની વેલ્યુ બાદ કરવાની, એવો નિયમ નથી કે ફોર બેરિંગમાંથી જ બેક બેરિંગ માઇનસ કરો અથવા બેક બેરિંગમાંથી જ ફોર બેરિંગ માઇનસ કરો, એવો નિયમ નથી. બેમાંથી જે મોટી વેલ્યુ હોય એમાંથી નાની વેલ્યુ માઇનસ કરો, 180 ડિગ્રી હોવો જ જોઈએ. તો બધામાં તમે ચેક કરી શકશો 180 ડિગ્રી ડિફરન્સ આવે છે, એટલે તમે હવે ઇન્ટિરિયર એંગલ ફાઇન કરવા માટે સક્ષમ થઈ ગયા છો, બરાબર, એલિજિબલ છો. હવે હું તમને જે કહું છું ને કે બીજા ટાઈપનો જે એક્ઝામ્પલ આપણે કરવાના છીએ એમાં શું આપેલું હશે, તો એમાં જે ફોર બેરિંગ અને બેક બેરિંગ આપેલા હશે ને રોંગ આપેલા હશે, ઇનકરેક્ટ હશે, ખોટા હશે. તો પહેલાં એને કરેક્ટ કરવા પડશે અને પછી આપણે એંગલ ફાઇન કરવા માટે આગળ વધવાનું થશે. તો એ અલગથી પૂછી શકે છે 3-4 માર્ક્સની અંદર, બરાબર. તો એ આપણે સેપરેટ જ એક્ઝામ્પલ કરીશું. તો એમાં ધ્યાન આપજો, એ પછી આખો એક્ઝામ્પલ નહીં કરીએ, ખાલી કરેક્શન જ કરીશું. પછી જે એંગલ ફાઇન કરવાનું હશે એ તો હમણાં જે કામ કરવાના છીએ એ જ કામ હશે, એટલે એ ધ્યાન આપજો. તો હવે દોસ્તો, સૌ પ્રથમ આ જે લાઇન છે ને ફોર બેરિંગ બેક બેરિંગ છે એના હિસાબે ફિગર સ્કેચ તૈયાર કરીશું. તો ધ્યાન દીજિએગા દોસ્તો, સૌ પ્રથમ એ લઈ લેવાનો, રેન્ડમલી મજા આવે ત્યાં લઈ લેવાનો એ પોઈન્ટ. હવે જોવાનું, આ ખાસ જોજો ફિગર ડ્રો કરવામાં. એથી AB છે લાઇન, બરાબર, ત્યાંથી આપણે શરૂ કરશું. એથી બી તરફ જવું છે તો એનું ફોર બેરિંગ કેટલું છે? 40 ડિગ્રી છે. 40 ડિગ્રી એટલે કયા ક્વાડ્રન્ટમાંથી નીકળે દોસ્તો? ફર્સ્ટ ક્વાડ્રન્ટમાંથી. તો 40 ડિગ્રી ફર્સ્ટ ક્વાડ્રન્ટમાંથી લાઇન ખેંચો. લાઇન કેટલી લાંબી ખેંચવાની તમને મજા આવે એટલી લાઇન ખેંચો અને અહીંયા ચોકડી બનાવી દો. અને આ થઈ ગયો તમારો પોઈન્ટ બી. AB એનું ફોર બેરિંગ 40 ડિગ્રી, એટલે આ એંગલ હોય. અને બેક બેરિંગ જો 220 ડિગ્રી છે, 220 ડિગ્રી એટલે એનો એંગલ આ હોય, આ હોય થર્ડ ક્વાડ્રન્ટનો એંગલ થઈ ગયો 220, એટલે 180 અને 270ની વચ્ચેનો એંગલ છે 220, થર્ડ ક્વાડ્રન્ટ. ક્વાડ્રન્ટ સાચા હોવા જોઈએ, બાકી મેઝર કરીને આપણે કંઈ કામ કરવા નથી, બરાબર. કોણ માપકથી કોઈ મેઝર કરીને નથી કામ કરવાનું. ચલો હવે Bથી આગળ વધીએ. Bથી કઈ લાઇન આવશે? તો Bથી C લાઇન આવશે. તો Bથી C તરફ જશું તો એનું ફોર બેરિંગ કેટલું છે? 70 ડિગ્રી છે. અચ્છા, 70 ડિગ્રી એટલે ફરી પાછું ફર્સ્ટ ક્વાડ્રન્ટ જ કહેવાય. તો ફર્સ્ટ ક્વાડ્રન્ટમાંથી જ તમારે પાછી લાઇન ડ્રો કરવાની છે, બરાબર. મજા આવે એટલી લાઇન લાંબી કોઈ કરી શકો તમે, છેલ્લે ભેગું થઈ જવું જોઈએ પાછું. અહીંયા ધ્યાન આપજો કેવી રીતના. તો અહીંયા પાછું ચેક કરી લો, આ Bથી C આપણે કરીએ તો આ ફર્સ્ટ ક્વાડ્રન્ટમાં, તો અહીંયા થર્ડ ક્વાડ્રન્ટની અંદર લાઇન ટચ થાય છે તો થર્ડ ક્વાડ્રન્ટનો એંગલ છે તો છે 250 ડિગ્રી. એની બેક બેરિંગ જુઓ છે, ડન.
હવે તમે જુઓ C થી D આગળ વધ્યું છે તો એનું ફોર બેરિંગ જ કેટલું છે 210 એટલે કયા ક્વાડ્રન્ટમાં આવે થર્ડ ક્વાડ્રન્ટમાં આવે ખબર ના પડતી હોય ક્વાડ્રન્ટમાં તો જસ્ટ આમ લખી નાખવાનું 0 90 180 270 અને 360 બરાબર તેમાં 210 આવશે અહીંયાથી થર્ડ ક્વાડ્રન્ટમાંથી તો થર્ડ ક્વાડ્રન્ટમાંથી લાઈન લંબાવો તો એ થર્ડ ક્વાડ્રન્ટમાંથી લાઈન આપણે લંબાવી હવે કેટલી લાઈન લંબાવીને ખાસ જોવું પડશે જો હું આટલી જ લાંબી લાઈન કરું ને અહીંયા હું ડી બતાવી દઉં તો પછી ડી થી એને જોઈન્ટ કરવા થશે મારે તો એ એનો ફોર બેરિંગ શું છે ડી થી એનું 280 ડિગ્રી છે 280 ડિગ્રી એટલે ક્યાં આવશે 270 ઉપર એટલે ફોર્થ ક્વાડ્રન્ટમાં તો ફોર્થ ક્વાડ્રન્ટ એટલે મારે અહીંથી લાઈન આવશે તો અહીંથી ક્યારે એને જોઈન્ટ જ નહીં થાય ખબર પડે આ છેલ્લે સેટિંગ કરવું એ અગત્યનું છે બાકી શરૂઆતમાં તો મજા આવે એમ લાઈનનો ખેંચશો તમે વાંધો નહીં આવે તો મારે છે ને આ લાઈનને આમ લાંબી ખેંચવી પડશે આવડી રીતે લાંબી લાઈન ખેંચીશ હું તો મને જરાય વાંધો નહીં આવે હવે અહીંથી તમે આ પાછી જો ફોર્થ ક્વાડ્રન્ટથી અને સેકન્ડ ક્વાડ્રન્ટમાં કનેક્ટ કરી શકશો એનું બેક બેરિંગ જુઓ 100 છે એટલે સેકન્ડ ક્વાડ્રન્ટમાં આવે તો ડી પોઈન્ટ તમારો અહીંયા આ રીતના આવવો જોઈએ ઓકે એટલે લાસ્ટ પોઈન્ટની અંદર થોડુંક વિશેષ ધ્યાનમાં રાખવાનું હવે તમે એક્ઝામની અંદર જ્યારે કરતા હો તો પહેલાં તો જરાક રફલી રફ પેજની અંદર કામ કરી લેવાનું પછી વ્યવસ્થિત કામ જ્યાં તમારો ક્વેશ્ચન આન્સર લખાતો હોય ત્યાં કરવું કારણ કે એનો કાંઈ ચેક ચાક થશે ને તો પેપરની જે મજા હશે ને મજા નીકળી જશે બરાબર એટલે મજા રહેવી જોઈએ પેપરનું જે ચામ હોવો જોઈએ ચામ રહેવો જોઈએ તો એ વસ્તુ છે ચાલો તો હવે આગળ વધી આપણે એ બી સી ડી સરસ મજાની ફિગર તૈયાર થઈ ગઈ છે હવે આ કઈ ડાયરેક્શનની અંદર કામ થાય છે ને એ જોવા જેવું છે અને સમજવા જેવું છે તો તમે જો એ બી સી ડી કઈ ડાયરેક્શનમાં ફરે છે દોસ્તો ક્લોકવાઇઝ ડાયરેક્શન છે કે નહીં ક્લોકવાઇઝ ડાયરેક્શન છે ક્લોકવાઇઝ ડાયરેક્શન તો હવે અહીંથી બે નિયમ હું તમને આપું છું જો આ ક્લોકવાઇઝ ફરે તો કેમ કામ કરવાનું અને એન્ટી ક્લોકવાઇઝ ફરે તો કેવી રીતના કામ કરવાનું તો ફોર ક્લોકવાઇઝ ગુજરાતીમાં ઘડિયાળના કાંટાની દિશામાં ક્લોકવાઇઝ તો તમારે જે એંગલ ફાઇન્ડ કરવાનો છે એંગલ કોઈ પણ એંગલ એ બી સી ડી તો એ એંગલ માટે તમારે કામ કરવાનું થશે બેક બેરિંગ માઇનસ ફોર બેરિંગ આજથી તમારા મગજની અંદર ઘૂસાડી દેવા અને જો એનાથી ઊંધું હશે એટલે કે એન્ટી ક્લોકવાઇઝ તમારું રોટેશન થતું હશે કામ તો આને પણ ફેરવી નાખવાનું તો શું થઈ જશે ફોર બેરિંગ માઇનસ બેક બેરિંગ ચલો લખી દઉં હું તમને ફોર એન્ટી ક્લોકવાઇઝ તો તમારો એંગલ થઈ જશે એંગલ ઇઝ ઇક્વલ્સ ટુ ફોર બેરિંગ માઇનસ બેક બેરિંગ બસ આટલું યાદ રાખવાનું છે એક વસ્તુ યાદ રાખો એટલે બીજું ઓટોમેટિક એનાથી ઓપોઝિટ કરવાની થશે ઓકે હવે એક્ઝામ્પલ એકદમ સિમ્પલ છે દોસ્તો કંઈ જ અઘરું નથી હવે મારે જુઓ મારે એંગલો ફાઇન કરવા છે બરાબર તો હું ફર્સ્ટ ઓફ ઓલ એંગલ એ ફાઇન કરીશ તો એંગલ એ ઇઝ ઇક્વલ્સ ટુ મારા માટે ક્લોકવાઇઝ ડાયરેક્શનની અંદર ટ્રાવર્સ કામ કરે છે તો બેક બેરિંગ માઇનસ ફોર બેરિંગનું કામ કરવાનું છે તો એંગલ એ મારે ફાઇન કરવો છે તો એંગલ એની મારે બેક બેરિંગ જોશે અને એની મારે ફોર બેરિંગ જોશે પકડો એને ક્યાં છે અહીંયા એ આ રહ્યો એની ફોર બેરિંગ કઈ કહેવાય અને બેક બેરિંગ કઈ કહેવાય તો એની ફોર બેરિંગ આ કહેવાય અને બેક બેરિંગ શું કહેવાય એથી પાછળ જાવ તે બરાબર તો આ ડી એ લાઈન માટેનું આ જે છે બેક બેરિંગ એ આ કહેવાશે અને આ ફોર બેરિંગ કહેવાશે બરાબર તો હવે અહીંથી તમે સમજી શકો છો અહીંથી સમજી શકો અહીંથી પણ સમજી શકો અહીંથી વિશેષ સારું રહેશે હવે અહીંથી સમજજો એ માટે કામ કરવું છે તો એની બેક બેરિંગ શું કહેવાય તો એ જ્યાં પાછળ છે એની બેક બેરિંગ કહેવાય તો આ બધામાંથી એ પાછળ ક્યાં છે દોસ્તો અહીંયા છે બરાબર આ અહીંયા પાછળ છે તો આ એ એંગલ આ કહેવાય આ ડી આગળ છે તો આ ડીનો એંગલ કહેવાય આ ડી અહીંયા પાછળ છે તો એનો એંગલ કહેવાય સી છે આગળ તો આ એનો એંગલ કહેવાય બરાબર તો મારે અહીંયા લખવું હોય તો હું આમ લખી શકીશ હવે દોસ્તો એંગલ એ માટે બેક બેરિંગ ઓફ લાઇન ડી એ બરાબર આ બેક બેરિંગ આવે છે ને લાઇન ડી એની માઇનસ ફોર બેરિંગ ઓફ લાઇન એ બી આગળ ક્યાં છે એ અહીંયા છે બરાબર તો એની ફોર બેરિંગ સિમ્પલ કામ કરી નાખો 100 માઇનસ 40 ડિગ્રી એટલે આન્સર આવશે 60 ડિગ્રી
બરાબર તમને એમને મે ખબર પડી જાય આ લખતા ન ફાવતો હોય તો કે એ પાછળ ક્યાં છે અહીંયા છે એ આગળ ક્યાં છે અહીંયા છે બસ આનામાંથી આ માઇનસ કરો જવાબ એ જ હોય હવે બીજું લખ્યા વગર પણ તમને કહી દઉં કે મારે બી માટેનું કામ કરવું છે બી પાછળ ક્યાં છે ને આગળ ક્યાં છે બી પાછળ અહીંયા છે આ એની બેક બેરિંગ બી આગળ ક્યાં છે આ છે અહીંયા એની ફોર બેરિંગ 220માંથી 70 માઇનસ કરો એ જ જવાબ આવશે બરાબર તો હું આપણે અહીંયા લખીને કામ કરીએ કારણ કે તમારે એક્ઝામની અંદર તો લખવું તો પડશે જ એંગલ બી ઇઝ ઇક્વલ્સ ટુ થશે આ જ ફોર્મેટમાં હાલતું જવાનું છે તો બેક બેરિંગ ઓફ બી પાછળ ક્યાં છે અહીંયા કઈ લાઇનમાં છે એ બી લાઇનમાં છે તો બેક બેરિંગ ઓફ લાઇન એ બી માઇનસ ફોર બેરિંગ ઓફ લાઇન ઓકે ફોર બેરિંગ તો બી ફોરમાં ક્યાં છે આગળ ક્યાં છે અહીંયા છે બી સીમાં ચાલો લખી નાખો એ 220 માઇનસ 70 તો જવાબ આવે છે 150 બરાબર હવે મારે એંગલ સી માટે કામ કરવું છે એંગલ સી તો લખો ભાઈ બેક બેરિંગ ઓફ અહીંથી જ લાઈન આ જે પત્તીઓ અહીંયા આવશે ફોર બેરિંગમાં માઇનસ ફોર બેરિંગ ઓફ લાઇન સી આગળ ક્યાં છે સીડીમાં તો સી આ રીતના કામ કરતું જવાનું ચલો અહીંથી સીધું જોવું હોય તો સી પાછળ ક્યાં છે અહીંયા સી આગળ ક્યાં છે અહીંયા તો 250માંથી 210 માઇનસ 250 માઇનસ 210 તો એનો આન્સર આવશે 40 ડિગ્રી બરાબર હવે એંગલ ડી ફાઇન કરીએ એંગલ ડી તો બેક બેરિંગ ઓફ લાઇન સી ડી માઇનસ ફોર બેરિંગ ઓફ લાઇન ડી ડી આગળ ક્યાં છે ડીએમાં છે તો ડીએ ચાલો તો બેક બેરિંગ ઓફ લાઇન સીડી સીડીની બેક બેરિંગ કેટલી છે 30 ડિગ્રી માઇનસ ડીએની ફોર બેરિંગ ડી ડી આગળ અહીંયા છે તો આ છે એનો એંગલ 280 તો દોસ્તો આન્સર તો માઇનસમાં આવશે તો કાંઈ વાંધો નહીં ભલે માઇનસમાં આવતો માઇનસ 250 લખો અત્યારે 250 આવે છે માઇનસમાં આવું બનશે એકાદો એંગલ માઇનસમાં આવશે તો ત્યારે શું સમજવાનું તમારે કે જે માઇનસમાં એંગલ આવે છે ને એ એક્ઝેક્ટલી તમારો છે ને એક્સટીરિયર એંગલ મળે છે આ એંગલ આ ડીમાં તમને એ એંગલ મળે છે આપણને જોઈએ છે ઇન્ટિરિયર એંગલ કયો એંગલ જોઈએ છે આ ઇન્ટિરિયર એંગલ જોઈએ છે તો આખું સર્કલ 360નું હોય તો એમાંથી આ એક્સટીરિયર માઇનસ કરો તો ઇન્ટિરિયર મળી જાય એટલે જ્યારે જ્યારે આવી નેગેટિવની અંદર સિચ્યુએશન આવશે ત્યારે તમારે હંમેશા 360માંથી એને માઇનસ કરી દેવાનું એટલે કામ થઈ જશે અને જરાક આટલું સુધારો કરી દેવાનો કે જે એંગલ ડી લખ્યો છે એની આગળ શું કરી દેવાનું ઈ એક્સટી કે એક્સટીરિયર એંગલ છે બરાબર બાકી ચેક ચાક કંઈ જ નહીં કરવાની ઓકે તો હવે આપણે ફાઇન કરી શકીએ ઇન્ટિરિયર આઈ એન ટી એંગલ ડી ઇઝ ઇક્વલ્સ ટુ સિમ્પલ યુ હેવ ટુ ડૂ 360 માઇનસ 250 તો આનો એંગલ તમને મળી જશે 110 બસ આટલું કામ હોય બરાબર એટલે બીજું કંઈ જ નથી દોસ્તો એક જ પેટર્ન અહીંથી ફોલો થાય છે જુઓ કઈ પેટર્ન ફોલો થાય છે તો એંગલ એ ફાઇન કરવો છે તમારે તો બેક બેરિંગ માઇનસ ફોર બેરિંગ એટલે પાછળ એ ક્યાં છે ને આગળ એ ક્યાં છે તો પાછળ એ અહીંયા છે તો એનું આ 100 અને આગળ એ ક્યાં છે તો અહીંયા છે તો એનું આ 40 100 માઇનસ 40 ઓકે પછી બી માટે કામ કરું છો તો બી પાછળ અહીંયા છે ને આગળ અહીંયા છે એટલે કે આ ને આ રીડિંગ 220 માઇનસ 70 એટલે આ મળે સીમાં જો એ જ પેટર્ન આવશે આ જ પેટર્ન આવશે 250 માઇનસ 210 એટલે આ અને 30 માઇનસ 280 એટલે આ પછી માઇનસ છે તો એને ચેન્જ કરી નાખો 360માંથી માઇનસ કરીને હા આ જ પેટર્ન હાલી આવે છે અને જો કદાચ આ એન્ટી ક્લોકવાઇઝ ફરતું હોત એન્ટી ક્લોકવાઇઝ ફરતું હોત તો આનાથી રિવર્સ પ્રોસિજર થયું હોત ફોર બેરિંગમાંથી બેક બેરિંગ માઇનસ કરત ફોર બેરિંગ એ ક્યાં છે અને ફોર બેક બેરિંગ ક્યાં છે એ અહીંયા છે તો 40માંથી 100 માઇનસ કરત પછી એવી જ રીતના બીનું કામકાજ કરત 70માંથી 220 માઇનસ કરત 210માંથી 250 280માંથી 230 એવી રીતના માઇનસમાં કામકાજ થાત હવે એટલે ગમે તે ડાયરેક્શનમાં ફરે આપણને કોઈ જ વાંધો નથી બરાબર પેટર્ન વ્યવસ્થિત લખી જ લેવાની છે સમજી જવાની છે અને પછી ઘણી વખત કહેતા હોય છે કે આનું ચેક પણ કરો ગુજરાતીમાં તાળો મેળવો એનો તાળો મેળવી દે દોસ્તો આમાં કાંઈ છે નહીં મોટી વાત ચલો ચેક હમણાં ચેક થઈ જશે કે તમે જે એંગલ ફાઇન કર્યા એ સાચા છે કે પછી આની અંદર તમે ઘોટાળો કર્યો છે તો તમારા અહીંયા લાઇન 4 છે તો એંગલ 4 બને છે એ બી સી ડી તો 4 સાઈડવાળું કોઈ પણ ક્લોઝડ કર્વ હોય ક્વાડ્રિલેટરલ તો એનો ટોટલ કેટલો થવો જોઈએ તો એનું ફોર્મ્યુલા છે સમ
2n माइनस 4 इंटू 90 ઘણા ઈધી 2 કોમન કાઢી નિયે 180 કરી દે છે એ ચાલે આમાં n એટલે તમે પ્રોવાઇડ કરી નાખો તમારી પાસે જેટલા એંગલ છે અથવા તો જેટલી લાઈન છે એ સેમ જ હશે તો 4 છે આપણી પાસે 4 એંગલ છે a b c d તો અહીંયા n ની જગ્યાએ કેટલા મૂકશું આપણે 4 તો 4 2 કેટલા થશે 8 8 માંથી 4 જાય તો 4 અને 4 ગુણ્યા 9 9 4 36 360 થવો જોઈએ n ની વેલ્યુ મેં કેટલી મૂકી છે 4 બરાબર 360 થવો જોઈએ તો મારો ટોટલ અહીંયા બધો આપણો ટોટલ કેટલો થાય છે ચેક કર બધાનો ટોટલ લેતા જાઓ 60 પ્લસ 150 પ્લસ 40 પ્લસ 110 હવે આંખ્યું બંધ કરીને નહીં લખવાનું જરાક વ્યવસ્થિત ચેક કરીને લખવાનું 360 આવી ગયું ઓકે તો બરાબર હવે આંખ્યું ખોલી નાખો કાંઈ વાંધો નથી આંખ્યું ખોલી લીજતી તો આ પ્રમાણે દોસ્તો કામ કરવાનું થશે બરાબર પછી બહુ કોન્ફિડન્સમાં આવીને માર્ક્સ નહીં મૂકી દેવાના 4 માર્ક્સ એ સાહેબ મૂકશે બરાબર એ મળવાના જ છે પણ એ સાહેબ મૂકશે તમારું એ કામ નથી તો દોસ્તો આ પ્રમાણે આવી રીતના એક્ઝામ્પલ થાય છે સરસ મજાનો સ્ક્રીનશોટ લઈ લો તમારી નોટબુકની અંદર પણ છાપી નાખો મગજમાં છાપો અને એક્ઝામમાં પણ છાપી આવજો માર્ક્સ તમને મળી જશે હવે આમાં જે વેરાયટી છે કે જ્યારે તમારી ફોર બેરિંગ બેક બેરિંગ કરેક્ટ ન હોય બરાબર તો એને કરેક્ટ કેવી રીતના કરવી એ પણ તમને સમજાવી દઉં સર્વેની ક્રેડિટ બહુ સારી છે દોસ્તો એટલે સર્વેની અંદર જેટલા વધારે માર્ક્સ ખેંચાય એટલા તમારા એસપીઆઈ સારા વધશે એટલે આની અંદર ખૂબ સારી રીતના ફોકસ કરવું ચાલો દોસ્તો હવે બીજો એક્ઝામ્પલ આપણે સોલ્વ કરીએ તો બીજા એક્ઝામ્પલની અંદરનો મેં ડેટા અહીંયા લખ્યો છે દોસ્તો લાઇન એ બી બી સી સી ડી ડી આપેલી છે ફોર બેરિંગ આપેલા છે બેક બેરિંગ પણ આપી જ દીધેલા છે અને તમને ડેટાની અંદર એવું લખ્યું હશે ગુજરાતીમાં કહું તો કે નીચે જે કંઈ રીડિંગો આપેલા છે એ રીડિંગને સ્થાનિક આકર્ષણ માટે સુધારો કારણ કે એમાં સ્થાનિક આકર્ષણ એટલે કે લોકલ એટ્રેક્શન હશે એટલે કે જ્યાં પ્રેક્ટિકલ થતો હશે એ કંપાસની આજુબાજુમાં કોઈ હાઈ વોલ્ટેજ ઇલેક્ટ્રિક લાઈનો પાસ થતી હોય રેલવેના પાટા હોય અથવા બહુ જ લોખંડવાળી બધી વસ્તુઓ હોય તો જે નીડલ હોય ડિફ્લેક્ટ થાય અને રીડિંગ જે તમારા કરેક્ટ આવવાના હોય એ કરેક્ટ ન આવે એની અંદર એરર આવે તો એ એરરવાળા રીડિંગો તમારા આવેલા છે એને લોકલ એટ્રેક્શન કહેવાય થિયરી માટે પણ આ લોકલ એટ્રેક્શન એક્સપ્લેન કરવાનું પૂછે છે તો લોકલ એટ્રેક્ટેડવાળા આ રિઝલ્ટ છે તો એને તમારે કરેક્ટ કરવાના છે કરેક્શન કરવાનું છે ઓકે આ પ્રમાણે ડેટા તમને આપેલો હશે તો કરેક્ટ ધ રીડિંગ ફોર ધ લોકલ એટ્રેક્શન સ્થાનિક આકર્ષણ માટે રીડિંગને સુધારો ચાલો તો સુધારી નાખીએ અને પછી એવું કે પછી ઇન્ટિરિયર એંગલ અંતર્ગત ખૂણાઓ પણ શોધો બે ભેગું પૂછશે ને તો 7 માર્ક્સ થઈ જશે અને અલગ અલગ જ પૂછે છે ખાલી સુધારો પૂછી શકે 3-4 માર્ક્સમાં અને ખાલી જે એંગલનો એક્ઝામ્પલ કર્યો એ પણ 4 માર્ક્સની કે 7 માર્ક્સની અંદર પૂછી શકે છે અને બંને હશે તો 7 જ હશે ફિક્સ જ છે ઓકે તો સૌપ્રથમ જો આપણે એનું કરેક્શન કરવું છે તો પહેલાં જોવાનું કે ભાઈ એકાદું રીડિંગ સાચું હશે જ બરાબર તો સાચા કયા છે કેમ ખબર પડે તો આપણો સિદ્ધાંત છે ને કે ભાઈ ફોર બેરિંગ અને બેક બેરિંગ વચ્ચેનો ડિફરન્સ હંમેશા કેટલો આવવો જોઈએ 180 ડિગ્રી હોવો જોઈએ તો ચલો મોટામાંથી નાની વેલ્યુઝ માઇનસ કરતા હો જોઈએ કેટલો ડિફરન્સ આવે છે તો 238 માઇનસ 58 કરો દોસ્તો તો એની અંદર 180 ડિગ્રી આપણને કમ્પ્લીટ મળે છે પહેલાંની અંદર કમ્પ્લીટ છે પછી અહીંયા મોટી વેલ્યુ છે 312 માઇનસ 130 તો એનો આન્સર મળે છે 182 પછી આવે છે 252 માઇનસ 68 તો એનો આન્સર મળે છે મને 184 અને લાસ્ટમાં 342 માઇનસ 164 178 આ પ્રમાણે આપણને આન્સર મળે છે એનો મતલબ શું છે દોસ્તો કે પહેલું જે એ બી લાઇન છે એના જે બે રીડિંગ આવેલા છે એ જ કરેક્ટ છે કારણ કે એનો ડિફરન્સ 180 છે એના પછીના જે કંઈ રીડિંગો છે એ ખોટા છે કારણ કે એમાં ડિફરન્સીસ કરેક્ટ નથી ખોટા છે હવે સમજવાનું કેમ તમારે જોવાનું કરેક્ટવાળું શું છે એ બી લાઇન છે ફોકસ કરજો એ અને બી ઉપર આનો મતલબ શું થાય કે જે સ્ટેશન એ અને બીમાંથી જેટલા કંઈ રીડિંગો લીધા હશે ને એ સાચા હશે ફરીથી સ્ટેશન એ અને સ્ટેશન બીમાંથી જેટલા રીડિંગો લીધા હશે એ સાચા હશે સી અને ડીમાંથી લીધેલા બધા રીડિંગ ખોટા હશે
ओके ए अने बी माथी लीधेला रीडिंग साचा हसे। तो ए अने बी माथी कया रीडिंगो लीधेला होय, हूँ रफली ट्रावर्स बनाव दोस्तों, के समझी लो आपणो आ ए छे, बी छे, सी छे, अहींया नाम डी छे, ए बी सी अने डी। ए माथी कया रीडिंगो लीधेला होय दोस्तों, तो ए माथी एक आ रीडिंग लीधुं होय अने एक आ रीडिंग लीधुं होय। तो आ रीडिंग शू छे, फोर बेरिंग ऑफ ए बी, अने आ रीडिंग शू होय, एनी बेक बेरिंग ऑफ डी ए लखी नाखी आपणे, डी ए के डी जे लखवू होय। ए माथी बे रीडिंग लीधा, एम बी माथी पण क्या रीडिंग लीधेला होय, बे रीडिंग लीधेला, एक आ रीडिंग लीधेलू होय अने एक एनो આગળવાળું રીડિંગ લીધેલું। મારે આમાં તમને કેવું હોય તો જ્યાં જ્યાં એ અને બી દેખાય ને એ રીડિંગો કરેક્ટ છે, તો એ અને બી અહીંયા દેખાણે લાગે તો કરેક્ટ છે જ, પછી બી અહીંયા દેખાય તો બી એટલે આ કહેવાય, આપેલું રીડિંગ છે બી, તો આ કરેક્ટ છે, આ કરેક્ટ છે, આ કરેક્ટ છે, અન્ડરલાઇન કરું છું। એ અહીંયા દેખાય છે, જુઓ એ અને બી મારે શોધવા છે, તો બી મને અહીંયા દેખાણો, એ અહીંયા દેખાણો, અહીંયા પાછળ છે, પાછળ એટલે આ રીડિંગ એનું, આ કરેક્ટ છે, એટલે અહીંયા ચાર રીડિંગ કરેક્ટ છે દોસ્તો, બાકીના એક બે ત્રણ અને ચાર રીડિંગ ઇનકરેક્ટ છે, એને આપણે સુધારી નાખીએ, બરાબર। કોઈ પણ બગડેલા માણસો હોય, સુધરી જતા હોય, તો આ રીડિંગ તો શું મોટી ચીજ છે, હમણાં સુધરી જશે। ચાલો ચાલો દોસ્તો, હવે અહીંયા જુઓ, પહેલાં સૌપ્રથમ ઉપરથી કામ શરૂ કરીએ, નીચેથી પણ કામ શરૂ થઈ શકે। બી સી, એમાં બી રીડિંગ તો કરેક્ટ છે એટલી તો ખબર પડી જ ગઈ છે, બરાબર। તો હવે સીને કેમ કરેક્ટ કરાય, હવે આમ તો છે ને કોઈ પણ અહીંયા લખ્યા વગર પણ સીધી કોમન સેન્સથી એ કામ થઈ શકે છે, પણ એવું નહીં ચાલે, તમારે લખવું તો પડશે। તો થોડાક હું સ્ટેટમેન્ટ પણ બધા લખું અને સમજાવું તમને, કે ભાઈ દોસ્તો જુઓ, હિયર આમ લખવાનું તમારે, ગુજરાતીવાળા ગુજરાતીમાં લખ્યો, ઇંગ્લિશમાં લખવાનું છૂટ હોય ગુજરાતીવાળાઓને। હિયર ડિફરન્સ ઓફ ફેર ફોર બેરિંગ એન્ડ બેક બેરિંગ ઓફ લાઇન એ બી ઇઝ 180 ડિગ્રી, છે કે નહીં, બરાબર। ધેરફોર એ એન્ડ બી આર ફ્રી ફ્રોમ, શેનાથી ફ્રી છે, લોકલ એટ્રેક્શન, એટલે લોસ એન્જલસથી ફ્રી છે, હા લોકલ એટ્રેક્શન, હા લોસ એન્જલસ નહીં દોસ્તો, તો એ અને બી ફ્રી ફ્રોમ લોકલ એટ્રેક્શન, એમાં કોઈ જ લોકલ એટ્રેક્શન નથી, ઓકે। તો હવે તમે અહીંથી લખી શકો, ધેરફોર આપણે બેક બેરિંગ કરેક્ટ કરવું છે ને, સીનું બેક બેરિંગ, બરાબર, આરામથી કરેક્ટ થશે, જોજો, કરેક્ટ બેક બેરિંગ ઓફ બીસી, ઓફ લાઇન બીસી, એવું લખીએ, લાઇન બીસી। શું નિયમ છે, કે તમારી પાસે જો એક કરેક્ટ રીડિંગ હોય, એ પછી ફોર બેરિંગ હોય કે બેક બેરિંગ, એક કરેક્ટ રીડિંગ હોય તો બીજું તો આપણે ઓટોમેટિક મળે છે ને, એમાં પ્લસ 180 કરવાથી અથવા તો માઇનસ 180 કરવાથી તો એમ કામ થઈ જશે। તો આ 130 તમારું કરેક્ટ જ છે ફોર બેરિંગ, તો એ 180 કરતાં નાનું છે, તો એમાં 180 પ્લસ કરી નાખો, મળી ગયું, તો 130 પ્લસ 180, તો એ કરેક્ટ તમને મળે છે 310 ડિગ્રી। કરેક્ટ કેટલું હોવું જોઈએ, 310 હોવું જોઈએ, એની જગ્યાએ 312 છે, કેટલો ડિફરન્સ આવે છે, 2 ડિગ્રીનો, કેટને આદમી થે, દો થે, તો 2 ડિગ્રીનો ડિફરન્સ આવે છે દોસ્તો, તો એ પણ આપણે લખીએ, એરર એટ સ્ટેશન સી, એરર ફાઇન કરવી હોય તો જે કરેક્ટ છે માઇનસ જે રોંગ તમારું આવ્યું એ, તો કેટલા ડિગ્રી આવશે, માઇનસ 2 ડિગ્રીનો એરર છે, બરાબર। તો આ પ્રમાણે કામ થાય, હવે જો આ સી પાસેની એરર છે, તો સી પાસે 2 રીડિંગો લીધેલા જશે, દરેક સ્ટેશન પાસે 2 રીડિંગો લેવાય, મેં તમને હમણાં અહીંયા ડાયાગ્રામમાં બતાવ્યું એ પ્રમાણે, તો સીમાંથી લીધેલું રીડિંગ એક આ છે, જે આપણને કરેક્ટ ખબર પડી ગઈ કે એકચ્યુઅલી હોવું જોઈએ 310। હવે એ જ સીમનું રીડિંગ બીજું આ છે, જુઓ આ ફોર બેરિંગ જે 252 છે ને, એ સીમાંથી જ લીધેલું હશે, તો જેટલી એરર તમારી અહીંયા આવી હોય એટલી જ એરર તમારી અહીંયા આવી હોય, કોમન સેન્સની વસ્તુ છે, બરાબર, કારણ કે એ જ જગ્યાએથી આ રીડિંગો લેવાયેલા હોય, તો 2 ડિગ્રીનો ફરક અહીંયા છે, તો અહીંયા પણ 2 ડિગ્રીનો જ ફરક હશે, અને કેવી છે, 2 ડિગ્રી જો વધી ગયેલી છે, એનાથી 2 ડિગ્રી ઘટાડીએ છીએ તો કરેક્ટ મળે છે, 312 માંથી 310 2 ઘટાડો છો તો કરેક્ટ મળે છે, તો અહીંયા 2 ઘટાડવાની જ છે,
252 ना साचा शू हे 250 250 बराबर तो ये लखी नाखो करेक्ट फोर बेरिंग ऑफ लाइन सी डी बराबर तो खोटू शू 252 छे बराबर माइनस बे आवेलो छे जवाब ई बस माइनस बे कर नाखो तो 250 डिग्री ए कॉमन सेंस हवे अहीं डीए नु काम करो सॉरी हजी वार छे अहीं पहोंचे आपणे 218 अहीं आवी गयो छे 250 करेक्ट थई गयुं चलो हवे एक करेक्ट रीडिंग मिली गयुं छे तो बीजू तो ऑटोमेटिक प्लस 180 के माइनस 180 ना सिद्धांत थी ज मिली जाए तो आ 250 180 करता वधारे छे दोस्तों तो आपने ए मिली जैसे 180 माइनस करवाथी एटले करेक्ट बेक बेरिंग ऑफ लाइन सी डी नी जगह हाँ सी डी नू छे तो ये छे अहींया 250 जे आपणो करेक्ट आयु छे 180 करता मोटू होवाथी एमांथी 180 माइनस करशुं दोस्तों तो 70 डिग्री आपणने आंसर आवशे केटलो दोस्तों 70 तो आ साचुं केटलुं छे 70 छे तो अहींया पण जुओ तमे हवे अहींया पण एरर मिली जाय के न मिली जाय तमने मिली जाए ने तो हवे एनुं पण आपणे काम करी दईए हवे जो बे रीतना काम थाय आ करेक्ट तो मिली गयुं छे तो अहींया एरर फाइन करो अने पछी ई एरर अहींया एडजस्ट करो अथवा तो आ तो करेक्ट रीडिंग छे ज अहींया तो डायरेक्टली एम प्लस 180 करीने मेळवी लो ने रीडिंग भाई क्या एरर फाइन करो अने पछी एने एड करो आमां एक साचू छे तो बीजू ऑटोमेटिक साचू मिली जवानू छे बराबर तमे ई आवी रीतना एरर फाइन करीने अहींया आवशो के पछी अहींथी सीधा अहींया आवशो सेम ज आंसर आवशे आपणे बे रीतना ट्राय करी दईए तमारे एक्जाममां कोई एक रीते ट्राय करवानू पहेला तो हुं शुं करूं एरर फाइन करीने जाऊं चलो आपणे ए सिक्वन्समां हाली आवीए तो अहींया एरर मळशे डी पासेनी एरर मळशे रीडिंग डी नुं होय बराबर तो एरर एट डी तो साचू शू रीडिंग आव्यु दोस्तों 70 खोटू शू रीडिंग छे 68 साचामांथी खोटू माइनस करवानो एटले 2 डिग्री पॉजिटिव छे बराबर तो ई पॉजिटिव 2 डिग्री अहींया एड करी देवानी अने कॉमन सेंस थई जवी खपे ने तमने के जुओ अहींया खोटू 68 हतुं साचू केटलुं आव्युं 70 2 डिग्री वधारे वधारीए छीए तो करेक्ट आवे छे तो अहींया पण ई 2 डिग्री वधारी देवानी होय बराबर एटले ट्रू करेक्ट रीडिंग करेक्ट फोर बेरिंग ऑफ लाइन डी ए तमने मळशे 342 आ प्लस 2 એટલે 344 કાંઈ યાદ ન રહે પ્લસ કરવું કે માઇનસ કરવું તો અહીંયા જે આન્સર પ્લસમાં આવ્યો તો પ્લસ કરવાનો માઇનસમાં આવ્યો તો માઇનસ કરવાનો બરાબર 344 ઓકે એટલે આપણે અહીંથી આમ આવી ગયા હવે રિવર્સ તમારે જોવું હતું જો એક સાચું છે તો બીજું તો ઓટોમેટિક મળી જ જવાનું હોય તો એ કરી જુઓ તમે આ 164 છે 180 કરતા નાનું છે તો એમાં 180 પ્લસ કરો આ જ આન્સર આવશે 344 બરાબર તો તમારું આમ ક્રોસ ચેક પણ થઈ જાય કે ઉપરથી આવ્યા છો તો એમાં કંઈ કેલ્ક્યુલેશનમાં મિસ્ટેક તો નથી થઈ ને તો આ પ્રમાણે તમારું કરેક્ટ રીડિંગ બધા મળી ગયા અહીંયા આવે છે 344 આટલું થઈ ગયા પછી તમારે ફરી પાછું આ નવું ટેબલ બનાવી દેવાનું લાઈન ફોર બેરિંગ બેક બેરિંગ હવે એની અંદર જે બધા સાચા ફોર બેરિંગ ને બેક બેરિંગ આવ્યા હોય ને બધા લખી નાખવાના જૂઠા જે જૂઠા છે ખોટા છે એને કાઢી નાખવાના કરેક્ટ બધા લખી નાખવાના પછી એના ઉપરથી તમે એંગલ ફાઇન કરી શકો જો કીધું હોય તો ન કીધું હોય તો બસ એ છેલ્લું જે ટેબલ છે એ જ તમારો આન્સર છે ઓકે તો આ પ્રમાણે દોસ્તો આની અંદર કામ થાય છે તો આ એક્ઝામ્પલ પણ તમારે વ્યવસ્થિત કરી જવાનો છે આમાં કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો કોમેન્ટ કરી અને જણાવી દેજો દોસ્તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરી અને ફીડબેક પણ જણાવજો આપના દોસ્તો સાથે શેર કરો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ વિડીયો